રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? કોઈને આજે છે ને મારે વાત તમને એવી કરવી છે આજે કે બહુ શોકિંગ ન્યૂઝ છે. એમ શોકિંગ ન્યૂઝ એટલે અમારા જીવન એટલે જે પેન્શન જેટલા માણસોને મળે ને એના માટે તો બહુ ખતરનાક છે એમ. કારણ કે પેપરમાં આવી ગયું છે અને માણસો વાતો કરે છે કે પેન્શન જેટલા માણસો ને આવે છે એ બધા કે 10,000 પાઉન્ડ એને કે સેવિંગ ના ભરવા પડશે. આવા ન્યૂઝ આવે એમ. તો કદાચ તમને ખબર હોય કે ન ખબર હોય, પણ જેટલા માણસો પાસે સેવિંગ છે, સેવિંગ એકાઉન્ટ છે અને પેન્શન આવે છે એને કે 10,000 પાઉન્ડ સુધી ભરવા પડશે એ કે. તો વસ્તુ શું છે અને શું ખરેખર ભરવા પડશે કે ભરવાના છે કે ખાલી આ રૂમર્સ છે એમ, ખોટે ખોટા દીધા રાખે માણસો. તમે કીધું હાલો આજે તમારે એની વાત કરો ને તો તમને ખબર પડે કે વસ્તુ શું છે. હવે વસ્તુ શું છે, હવે આ પેન્શન ની વસ્તુ તો તમને ખબર છે કે આપણે 66 વર્ષના થઈએ ત્યારે પેન્શન ચાલુ થાય છે ને એ પછી 67 વર્ષનું થાય, 67 વર્ષથી, રાઈટ. હવે વસ્તુ એ બને છે કે ઘણાને પેન્શન ક્રેડિટ આવે છે, પેન્શન ક્રેડિટના ક્લેમ કરે છે, બરાબર છે કે એ તો પેન્શન અને પેન્શન ક્રેડિટ એટલે એ કે જે તમારી પાસે પૂરતા તમે નેશનલ ઇન્સ્યોરન્સ ભર્યો ન હોય પહેલા, રાઈટ, અને હવે તમે રિટાયર્ડ થઈ ગયા અને તમારી પાસે પૂરતી ઇન્કમ નથી કોઈ જાતના કોઈ સોર્સ, તો તમને પેન્શન ક્રેડિટ મળે, બરાબર, અહીંના જે લો પ્રમાણે. એટલે ઈ પેન્શન ક્રેડિટ. પણ તમારા પાસે સેવિંગ હોય, સેવિંગ તમારા પાસે પૈસા પડ્યા હોય બેંકમાં અને એનું વ્યાજ આવતું હોય, રાઈટ, તો તમારી પેન્શન ક્રેડિટ પણ એ ઓટોમેટિકલી એમાં કેલ્ક્યુલેટ થઈને ઓછી થઈ જાય એમ. જેટલે જે મળવા જોઈએ એનાથી ઓછા મળે એમ, બરાબર છે. એટલે આ એક વસ્તુ એ છે. અને પેન્શન મેઇન જે સ્ટેટ પેન્શન કહીએ, સ્ટેટ પેન્શન તો તમને ખબર છે કે નેશનલ ઇન્સ્યોરન્સ આપણે ભરીએ, રાઈટ, 30 વર્ષ સુધી ભરવો પડે. હવે 35 વર્ષ છે, 35 વર્ષ સુધી તમે નેશનલ ઇન્સ્યોરન્સ ભરો અને જ્યારે રિટાયર્ડ થાવ ત્યારે તમને એક આવક, તમને મંથલી ઇન્કમ મળે, જે વીકલી મળે મંથલી, પણ આમ વીકના કહીએ તો વીકના લગભગ 230 પાઉન્ડ જેવું છે અત્યારે હાલમાં, જો ટોટલ તમે પેન્શન ટોટલી નેશનલ ઇન્સ્યોરન્સ ભર્યો હોય તો, બરાબર. અને અમુકે પ્રાઇવેટ પેન્શન લીધું હોય ઘણાએ, કારણ કે ભાઈ બહુ પગાર હોય એવો પ્રાઇવેટ પેન્શન લેવાનો ફાયદો શું એ તમને કહી દઉં, કદાચ આમાં કહી દઉં, પછી હવે પાછું એવું બનાવીશું એવું હોય તો આપણે એના માટે સ્પેશિયલ બ્લોગ. પણ પ્રાઇવેટ પેન્શન એટલે ટૂંકમાં કંપની પણ આવી રીતે છે ને પ્રાઇવેટ પેન્શનનો કોઈ ઇન્સ્યોરન્સ કંપની અરે એને કનેક્શન હોય અને એ લોકો પ્રાઇવેટ પેન્શન પોતાની કંપની તરફથી ચલાવતા હોય. એટલે જેટલા તમે પૈસા તમે એમાં નાખો એટલા સામે જે કંપનીવાળા છે એ કંપનીવાળા નાખે અને એના ઉપર કોઈ ટેક્સ ભરવો પડે નહીં. એને પ્રાઇવેટ પેન્શન કહીએ, બરાબર છે. તો એ એક થઈ ગયું. હવે હું વાત તમને એ કરું છું કે આ શું છે ખેલ બધોય. હવે ખેલ એમ છે કે ખરેખર કઈ આ વસ્તુ આ 10,000 પાઉન્ડની જે વાત છે એ છે પણ નહીં, નથી પણ એમ. એટલે બે રીતે છે. એટલે તમને આપણે કઈ રીતે લાગુ પડે એના ઉપર છે. એટલે એના ઉપર મેઇન વસ્તુ શું કામ આ થયું છે પ્રોબ્લેમ, એ એટલા માટે થયો છે કે એક તો આપણે જે પર્સનલ એલાઉન્સ, કે જે આપણને પર્સનલ એલાઉન્સ મળે, એટલે જેવી રીતે ઇન્ડિયામાં 2.5 લાખ રૂપિયા સુધી છૂટ છે, અત્યારે 3 લાખ સુધી નિયરલી, કે ત્યાં સુધી તમે તમારી ઇન્કમ હોય, એટલી આવક હોય તો તમને એના ઉપર ટેક્સ ભરવો પડે નહીં. એવી જ રીતે અહીંયા આપણે છે એ લગભગ એ છે 12,570 પર્સનલ એલાઉન્સ અત્યારે હાલમાં. હવે એ 12,570 છે એ આની છે ને આ સરકારે લગભગ બે વર્ષથી ફ્રીઝ કરી દીધું. ફ્રીઝ એટલે નહીતર શું છે, એવરી યર આ પર્સનલ એલાઉન્સ છે આપણું વધતું જતું એમ, ઇન્ફ્લેશન પ્રમાણે. એટલે જેવું ટકમાં આપણે વસ્તુની કિંમતો બજારમાં ભાવ ને બધું ઇન્ફ્લેશન જે પ્રમાણે વધે એના સામે આ પણ વધતું હતું. હવે આની આ ફ્રીઝ કરી દીધું. ફ્રીઝ એટલે સ્ટોપ કરી દીધું વધવાનું, એટલું જ રહે કે હમણાં. એટલે 2-3 વર્ષ સુધી તો કંઈ નથી થવા, 2028 સુધી તો કંઈ નથી થવાનું.
આટલું જ રહેવાનું. હવે આટલું રહેવાનું તો એની સામે જો બધી જગ્યાએ પગાર છે તો પગાર વધે છે માણસોને એમ, વેજીસ, બરાબર, વેજીસ વધે ઇન્ફ્લેશન પ્રમાણે, એટલે હવે આ એલાઉન્સ એટલો નટલો રહીએ એટલે વેજીસ વધે એટલે એને ટૂંકમાં ટેક્સ વધારે ભરવો પડે. તો સેમ વસ્તુ જે આપણે પણ પેન્શન વાળા જેને મળતું હોય પેન્શન વાળાને પણ લાગુ પડે એ જ વસ્તુ. કારણ કે આપણે જો બીજી ઇન્કમ કોઈ આવતી હોય, રાઈટ, બીજી કોઈ ઇન્કમ હોય તો એના બેઝ ઉપર આપણને આ પેન્શન આપણે જે એલાઉન્સ છે, રાઈટ, એ ટોટલ હિસાબ કરીને એમાંથી આપણને બધાય પૈસા મળે, બરાબર. તો એ વસ્તુ છે. હવે વસ્તુ એ કહું તમને, બીજું શું થયું, આ શું કામ વધ્યું, તો કે રાઇઝિંગ ઇન્ટરેસ્ટ રેટ. રાઇઝિંગ ઇન્ટરેસ્ટ રેટ એટલે સેવિંગ, માનો કે આપણું સેવિંગ હોય, સેવિંગ ટૂંકમાં આપણે પાસે પૈસા પડ્યા હોય તો પહેલાં શું ઇન્ટરેસ્ટ રેટ હાવ ઓછો હતો. ઇન્ટરેસ્ટ મામૂલી 0.5% ને 0.75% ને હતો. હવે 0.5% હોય ઇન્ટરેસ્ટ રેટ ખાલી, રાઈટ, ને સેવિંગમાં હોય 0.5%, એટલે આપણે લગભગ 2 લાખ પાઉન્ડ જ્યારે મૂકીએ, રાઈટ, ત્યારે 1000 પાઉન્ડ ઇન્ટરેસ્ટ આવે. હવે 1000 પાઉન્ડ સુધી ઇન્ટરેસ્ટ આપણને એના ઉપર આપણે ટેક્સ લાગતો નથી. એ કાયદો છે અહીંનો. HMRC એ કીધું કે 1000 પાઉન્ડ સુધી તમને જ્યાં સુધી તમારે તમે અર્ન કરો ઇન્ટરેસ્ટ, તો એના ઉપર કોઈ તમારે ટેક્સ ભરવાનો નહીં, બરાબર. એટલે એ એક એક્સક્લુઝિવ છે, બરાબર, એ પહેલી વસ્તુ. તો એટલે 2 લાખ પાઉન્ડ એટલે તો કે 2 લાખ પાઉન્ડ લગભગ માણસો પાસે બહુ ઓછા હોય એમ, આટલા સેવિંગ એમ. કારણ કે માણસ બેંકમાં ન રાખે અને માણસ કે પ્રોપર્ટી કે એવી રીતે ઇન્વેસ્ટ કરે જનરલી એમ. પણ અહીંના બધા જે બુઢા બધા છે, અહીંના બધા જે માણસો ઓલ્ડ પીપલ્સ, એ લોકો જનરલી છે ને આવું બધું પછી માથાકૂટ ન કરતા હોય કે આપણે જેમ કે ઇન્વેસ્ટમેન્ટ કરવું ને વાં લેવું, રાઈટ. એની પછી એના બેઝિક એને પૈસા તો પેન્શન ને આવતા હોય એટલે આ છે ને એમને પડ્યા હોય પૈસા એમ, કે આપણને જ્યારે જરૂર પડે ત્યારે આપણે એમાંથી વાપરીએ, બરાબર. પણ હવે જે એ જ વસ્તુ છે, અત્યારે ઇન્ટરેસ્ટ રેટ એટલો વધી ગયો છે કે 5% લગભગ 4%, હવે તો 5% તો હતો પણ હવે 5% નથી, પણ 4%, પણ છતાંય તમે ફિક્સમાં મૂકો તો લગભગ 4.5 થી 5% સુધી મળે છે એમ ઇન્ટરેસ્ટ સેવિંગમાં. તો તમને જો એ જ વસ્તુ છે 20,000 પાઉન્ડ હોય તો 20,000 પાઉન્ડના 1000 પાઉન્ડ ટૂંકમાં થઈ જાય છે 5% ઇન્ટરેસ્ટ. પડ્યા ખબર? એટલે ફરક પડી ગયો. સમજી ગયા કેમ ફરક પડ્યો? એને લીધે આપણી ઇન્કમ વધી ગઈ. કારણ કે આ સેવિંગ, આપણે જે સેવિંગમાં જે ઇન્ટરેસ્ટ મળે એ પહેલાં ઓછું મળતું હતું, હવે વધારે મળે એમ. હવે ત્રીજું શું કાઢ્યું છે કે HMRC ગિવિંગ મોર પાવર. હવે HMRC ને વધારે પાવર આપી દીધો છે ગવર્મેન્ટે. હવે એ પાવર શું આપી દીધો છે કે આપણા જેટલા આપણા કોઈ બેંક એકાઉન્ટ હોય, કોઈ પણ બેંક એકાઉન્ટ, સેવિંગ, કરંટ, આ તે જે કંઈ, રાઈટ, એનું ડાયરેક્ટ કનેક્શન ડિપાર્ટમેન્ટ ઓફ વર્ક એન્ડ પેન્શન્સ, DWP, એની સાથે કનેક્શન થઈ ગયું છે. એટલે આપણા જે કંઈ સેવિંગનામાં ઇન્ટરેસ્ટ મળતું હોય એને સીધે સીધા ત્યાં ખબર પડી જાય. સમજી ગયા? DWPમાં. એટલે HMRC સાથે કનેક્શન થઈ ગયું એટલે HMRC ને બધા ખબર પડે. DWP નહીં ખબર ને HMRC નહીં પડે, બધાને. એટલે એના ઉપર ટૂંકમાં તમારે ટેક્સ કેટલો, તમને સેવિંગ કેટલું, માનો કે પહેલાં તો કોઈ ઇન્ફોર્મ નહોતા કરતા કે ભાઈ આપણને ઇન્ટરેસ્ટ કેટલું મળ્યું એમ, ને કોઈ માથાકૂટી નહોતું કરતું. પણ હવે એ કરવી પડશે એમ. કરવી એટલે એમ કહે છે કે 10,000 પાઉન્ડથી વધારે તમને ઇન્ટરેસ્ટ મળતું હોય, ઇન્ટરેસ્ટની આવક હોય, અથવા તો બીજી કોઈ સામાન્ય આવક હોય તમારે પેન્શન સિવાય તમારે આ કોઈ આવક હોય તો તમારે સેલ્ફ એસેસમેન્ટ ભરવાનું, આવું કીધું એની, રાઈટ. હવે આ કાયદો કરી નાખ્યો એટલે હવે માણસની ઇન્કમ તો આપણે વધી જાય, રાઈટ. એટલે હું તમને એક એક્ઝામ્પલ આપું, એક્ઝામ્પલ ઉપરથી તમને ખબર પડી કે શું છે ખરેખર વસ્તુ આ, બરાબર છે. આપણે જાણે નવું પેન્શન રેટ, એટલે અત્યારે નવું જે પેન્શન જે મળે જનરલી ફૂલ પેન્શન, સ્ટેટ પેન્શન, તો 11,973 પાઉન્ડ મળે. કેટલા? 11,973 પાઉન્ડ. હવે બીજું આપણને માનો કે પ્રાઇવેટ પેન્શન મળે છે બીજા 5,000 પાઉન્ડ.
એટલે ટોટલ આપણે કેટલું આવક થઈ 16,973 પાઉન્ડ, 16,973 પાઉન્ડ. હવે પર્સનલ એલાઉન્સ આપણો કેટલો છે તો કે 12,570, 12,570 પાઉન્ડ સુધી આપણે એક પેની પણ ટેક્સ ભરવો પડે નહીં. બરાબર. તો આપણે આ વધારે ટેક્સેબલ ઇન્કમ કેટલી થઈ, કારણ કે આને આપણે માઇનસ કરીએ 16,973 માંથી 12,570 તો વધે 4,403 પાઉન્ડ. બરાબર. આ ટેક્સેબલ ઇન્કમ થઈ કે આના ઉપર ટૂંકમાં ટેક્સ લાગે. Your starting rate for saving in is a maximum of 5,000 pounds. Every 1 pound of other income above your personal allowance reduce your starting rate for saving by 1 pound. Right. એવું કહે છે. એટલે એનો મતલબ એવો થાય કે તમારે આને કોઈ પણ જે તમે પેન્શન ઉપર જે પર્સનલ એલાઉન્સ ઉપર જે કંઈ આવતા હોય ઇન્કમ થતી હોય તો એના ઉપર આપણે સેવિંગનું રિડ્યુસ થાય ને એના ઉપર આપણે ટેક્સ ભરવો પડે. એટલે માનો કે હવે આ આપણે આટલી ઇન્કમ થઈ, બરાબર છે, ટેક્સેબલ ઇન્કમ 4,403 પાઉન્ડ મેં તમને વાત કરી. હવે માનો કે આપણી પાસે 50,000 પાઉન્ડનું સેવિંગ છે બેંકમાં, રાઈટ, અને એના ઉપર 5% ઇન્ટરેસ્ટ આવે છે. એટલે કેટલા થયા? 2,500 પાઉન્ડ ઇન્ટરેસ્ટ થયું વર્ષનું એનું. હવે ઇફ યોર અધર ઇન્કમ ઇઝ લેસ ધેન 17,570, હવે ટોટલ આપણી જો બીજી જે બધી ઇન્કમ ટોટલી જે આવે છે, રાઈટ, 17,570 થી નીચે હોય તો આપણે 5,000 પાઉન્ડ સેવિંગ સુધી આપણે કોઈ ટેક્સ ભરવો પડે નહીં. બરાબર. તો 17,500 થી નીચે આપણી ઇન્કમ હોય તો, બરાબર. પણ એમાં પાછો આ છે કે 1 પાઉન્ડ તમે એના ઉપર ડિપેન્ડ પર્સનલ એલાઉન્સ ને બાદ કર્યા પછીની જે ઇન્કમ હોય તો એમાં એ રિડ્યુસ થઈ જાય તમારે. એટલે સે ફોર એક્ઝામ્પલ હવે આમાં કે 17,570 માઇનસ જે આપણી ટોટલ જે ઇન્કમ પેન્શનની ઇન્કમ જે આવી તો કે પેન્શનની ઇન્કમ કેટલી આવી તો કે 16,973 પાઉન્ડ. એટલે એ માઇનસ કરીએ એટલે 597 પાઉન્ડ, 597 પાઉન્ડ એક તો આવ્યા આપણે. બરાબર. એ એટલા ઉપર આપણે કંઈ ન લાગે ઇન્ટરેસ્ટ. પ્લસ સેવિંગ તો કે 1,000 પાઉન્ડ બીજો આપણે જે ઇન્ટરેસ્ટ એલાઉન્સ મળે છે કે જે એના ઉપર આપણે ટેક્સ ન ભરવો પડે. એટલે ટોટલી 1,597 ઉપર ટોટલ એલાઉન્સ આપણને મળે કે એના ઉપર આપણે ટેક્સ ભરવો પડે નહીં. તો આપણે ઇન્ટરેસ્ટ કેટલું મળ્યું છે? 2,500 પાઉન્ડ. એટલે 2,500 માંથી 1,597 આપણે બાદ કરીએ એટલે વધે 903 પાઉન્ડ. તો 903 પાઉન્ડ ઉપર આપણે 20% બેઝિક ટેક્સ ભરીએ એટલે 180 પાઉન્ડ આપણે ટેક્સ ભરવો પડે જો આપણી ઇન્કમ આટલી હોય તો. બરાબર. તો આવી રીતે કેલ્ક્યુલેશન કરે છે એટલે આવી રીતે કેલ્ક્યુલેશન થાય. તો એના બેઝ ઉપર માનો કે તો આપણે ન બતાવ્યા આ તો એટલા જ ઓછા છે, પણ માનો કે 2 લાખ પાઉન્ડ આપણે સેવિંગ હોય ને તો ઇન્કમ એ વધી જાય ને. કેટલી ઇન્કમ વધી જાય ને? હવે આપણે જે જણાવ્યું ન હોય HMRCમાં, રાઈટ, ટેક્સ ઓફિસમાં, અને આપણે સેલ્ફ એસેસમેન્ટમાં રજીસ્ટર ન થયા હોય તો ઓલા લોકોને શું ખબર તો પડી જાય. એટલે આપણો છે ને જે ટેક્સ એલાઉન્સ જે હોય કોડ, એ કોડ રિડ્યુસ કરી નાખે એટલે આપણું પેન્શન જે આવતું હોય એ પેન્શન ઘટી જાય ઓટોમેટિક. એટલે આપણને તરત થાય કે કદાચ આ પેન્શન લે અને તો કાપી નાખ્યું આપણું પેન્શન. એમ ખરેખર કાપ્યું નથી એની પેન્શન, એની હિસાબ કર્યો છે ટોટલ ઇન્કમનો. આપણી ટોટલ ઇન્કમ કરીને એના બેઝ ઉપર આપણને પેન્શન એ આપે છે. એટલે બીજો ટેક્સમાં વ્યૂ જાય છે. ટૂંકમાં એ ટેક્સ કાપી લે છે ડાયરેક્ટલી, ત્યાંથી કપાઈ જાય અને પછી પેન્શન મળે આપણને. ને પછી આપણે કહે કે ઓહો અમારું પેન્શન ગવર્મેન્ટ કાપી નાખ્યું, પણ ગવર્મેન્ટ પેન્શન કાપતી નથી. પણ ગવર્મેન્ટ તમારું જે ઇન્ટરેસ્ટ થતું હોય, રાઈટ, ટેક્સ થતો હોય એ ટેક્સ લઈ લે છે આપણી પાસેથી, રાઈટ. એટલે મૂકવાના ને જ કંઈ. અને આ વસ્તુ આવી રીતે બની છે. એટલા માટે આ બધું થયું છે. તો મેં કીધું ચાલો આના વિશે વાત કરું, કારણ કે ઘણા માણસોને એવી અફવા ફેલાવી છે કે 10,000 પાઉન્ડ સેવિંગના એ કાપી લે છે. કાપી કંઈ લેતા નથી, પણ આવી રીતે કેલ્ક્યુલેશન કરી અને આપણો જે હિસાબ થતો હોય એ
આપણને બરાબર કરીને પછી પૈસા આપે પેન્શન માટેના, બરાબર. તો આવું કંઈ થતું હોય તો જોજો તમે ને જાજો, પ્રોફેશનલ એડવાઇસ લેજો, કોઈ એકાઉન્ટન્ટ પાસે જાજો અને કહેજો કે ભાઈ આ વસ્તુ છે. અથવા તો ડાયરેક્ટ તમે ટેક્સ ઓફિસમાં ફોન કરી શકો. એવું કંઈ નથી કે અહીં તમને કોઈ જવાબ ન આપે, એ પણ જવાબ આપશે તમને, બરાબર. તો આવજો, બાય બાય. ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, કર કર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં.